नमस्कार विद्यार्थी मित्रों, वेद डिजिटल एजुकेशन ने अंदर हूँ धारा कुंभाणी आपनो हार्दिक स्वागत करू छू। धोरण 7 विषय गुजराती पाठ 7 जीवन पाथे। तो विद्यार्थी मित्रों, आज आप पाठना अभ्यास नो संपूर्ण सॉल्यूशन करवाना छे, जेनी अंदर सौथी पहलो प्रश्न छे प्रश्न 1। नीचेना प्रश्नोना उत्तर माटे आपेला विकल्पमांथी साचो विकल्प शोधीने लखो, साचो जवाब शोधीने लखो। तो એમાં પહેલો સવાલ છે કે પિતાશ્રી દત્તુને કોલેજમાં ભણવા ન મોકલવાનું વિચારતા હતા, કારણ કે દત્તુ હોશિયાર ન હતો, કોલેજની ફી વધુ હતી, દત્તુને કમાતો કરી દેવો હતો, કે દત્તુના બધા ભાઈઓ કોલેજમાં નિષ્ફળ રહ્યા હતા? તો કે જવાબ આવશે કે દત્તુના બધા ભાઈઓ કોલેજમાં નિષ્ફળ રહ્યા હતા, માટે દત્તુના પિતા એમને પણ કોલેજ મોકલવા માંગતા નહોતા। ત્યારબાદ જીવન પાથે પાઠમાં વિચાર શૃંખલા એટલે તો કે વિચારોની ક્રમિકતા, પ્રવાસ, ધ્યેય કે પછી માન્યતા। તો જવાબ આવશે વિચાર શૃંખલા એટલે કે વિચારોની ક્રમિકતા। ત્યારબાદ કાકા સાહેબને બાળપણમાં કુટુંબીજનો ક્યાં નામે બોલાવતા, સત્તુ, દત્તુ, કક્કુ કે કાકુ? તો જવાબ આવશે દત્તુ। લેખકને આખી રાત ગાડીમાં ઊંઘ ન આવવાનું કારણ કયું હતું? લેખકને પછતાવો થતો હતો, લેખકની યોજના બંધ રહી હતી, લેખકના પિતાજી માન્યા નહીં, કે પછી લેખકને થયું હવે હું કઈ રીતે ભણીશ? તો જવાબ આવશે કે લેખકને પછતાવો થતો હતો। ત્યારબાદ પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો। વિદ્યાર્થી મિત્રો, જો હજી સુધી તમે વેદ ડિજિટલ એજ્યુકેશન ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો। આ ચેનલ પર તમને તમારા ધોરણને લગતા તમામ વિષયો અને બીજા અન્ય ધોરણને લગતા તમામ વિષયો મળી રહેશે, કે જેને તમે તમારા ભાઈ બહેન અને ફ્રેન્ડ સાથે શેર કરી શકો છો। ત્યારબાદ પહેલો સવાલ કે લેખકના પિતાશ્રી શા માટે હતાશ થયા હતા? તો કે લેખકના પિતાશ્રીએ પોતાના દીકરાઓને અંગ્રેજી કેળવણી આપવા ખૂબ ખર્ચ કર્યો, પણ તેમની આશા ફળી નહીં, તેથી તે ખૂબ હતાશ હતા, નિરાશ હતા। ત્યારબાદ બીજો સવાલ કે પૈસાદાર થવા બાબતે લેખકની શી માન્યતા હતી? તો કે પૈસાદાર થવા બાબતે લેખક માનતા હતા કે વેપારી થવા માટે મોટી મૂડી જોઈએ અને મૂડી હોય તો પૈસાદાર થવાય, પણ એમાં પ્રતિષ્ઠા નથી, નામના નથી, તેથી નોકરિયાતનો ભલે પગાર ઓછો હોય પણ લાંચ લઈને પૈસાદાર થઈ શકાય છે। ત્યારબાદ વાંક બીજાનો ને સજા મને થાય છે એમ કોણ વિચારતો હતો? કે વાંક બીજાનો ને સજા મને થાય છે એમ કાકા સાહેબ કાલેલકર વિચારતા હતા। ત્યારબાદ લેખકને સાચી કેળવણી ક્યાં મળી? તો કે લેખકને સાચી કેળવણી સાંગલી અને પુણે વચ્ચે ટ્રેનમાં મળી, કે સાંગલી અને પુણે વચ્ચે જે ટ્રેનમાં એમને સાચી કેળવણી યોગ્ય શિક્ષણ મળે છે। ત્યારબાદ પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો। એમાં સૌથી પહેલો સવાલ કે લેખકના પિતાશ્રી પૂર્ણ શા માટે જાય છે? કે લેખકના પિતાશ્રી સાંગલી રાજ્યના ટ્રેઝરી ઓફિસર હતા, તેથી તેઓ સાંગલી રાજ્ય માટે પ્રોમિસરી નોટો ખરીદવા માટે 3-1 લાખ રૂપિયા લઈને પુણે જાય છે। ત્યારબાદ લેખકને સાચી કેળવણી ક્યારે મળી? તો કે લેખકના પિતાશ્રી સાંગલી રાજ્ય માટે પ્રોમિસરી નોટો ખરીદવા પુણે જતા હતા, ત્યારે લેખક લાંચ લઈ પૈસાદાર થવામાં માનતા હતા। તેમણે એમના પિતાજીને સસ્તે ભાવે નોટો ખરીદીને રાજ્યને બજાર ભાવે આપવાની સલાહ આપી। પિતાજી એ વાતમાં દીકરાની હીનતા જોઈને કહ્યું કે તારી કેળવણી પર ધૂળ છે, કે જે શિક્ષણ તને મળ્યું છે એના ઉપર ધૂળ છે, મહેનતના રોટલામાં સંતોષ માનવો, અન્નદાતાને છેતરવો નહીં, લક્ષ્મી તો આજે છે ને કાલે આબરૂથી રહેવું। લેખકે પિતાજીની વાતને અનુસરવાનું નક્કી કર્યું,
આમ સાંગલી અને પુણે વચ્ચે ટ્રેનમાં લેખકને સાચી કેળવણી મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આવતા લેક્ચરની અંદર નવા પાઠના અભ્યાસના સોલ્યુશન સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.